ગુડ મોર્નિંગ બેટા, જય શ્રી કૃષ્ણ, કેમ છો, મજામાં ને? ચાલો આજે આપણે ફરીથી એક નવી સરસ મજાની રમત રમશો ને. ચલો, તમારા કને બટન તો પડે છે ને ઘરમાં, બટન તો જો આવી રીતે બટનને પહેલાં એક વચ્ચે બટન રાખવાનું, પછી એની આજુબાજુ બટન રાખશો ને તો એક ફૂલ સરસ મજાનું બની જશે. પછી આવું ફૂલ બની જાય, એનામાં એક સળી નીચે રાખશો એટલે ફૂલની દાંડી બની જશે સરસ મજાની, બરાબર ને? ચલો, એને પછી આ તમે દીવાસળી છે જોયું ને, જો આ દીવાસળી છે, ત્રણ દીવાસળી આમ ઊભી ગોઠવવાની, પછી ત્રણ આડી ગોઠવવાની, એ બરાબર આની લાઇનમાં જ, બરાબર. પછી વચ્ચે ગેપ રાખી અને બીજી અને ત્રીજી, બરાબર. પછી એવી જ રીતે પાછી ઊભી ઊભી ઊભી, ત્રણ આવી રીતે ગોઠવવાની, પાછી આડી, ત્રણ આડી, બરાબર. તો સરસ મજાનું ચોકટું બની ગયું ને, મસ્ત. ચલો હવે બીજી રમત રમશું. હવે આમાં છે, એમાં જે જોડી જોડી છે એને જોડી રાખવાની, અને જે એકલું હોય એના ઉપર શું કરવાનું છે, ગોળ. તો આપણે જોશું આમાંથી કઈ જોડી જોડી થાય છે, બરાબર. હવે જો આ છે આની અને આની જોડી, આના જેવું બીજું પાન છે, પછી આના જેવું પણ બીજું પાન છે, આના જેવું પણ છે. હવે આ એક પાન એકલો થઈ ગયો, તો એના ઉપર આપણે શું કરવાનું છે, ગોળ, બરાબર. ચલો હવે આમાં એ જોડી બનાવવાની છે. હવે જો આવું સસલું અને આ સસલું, આ બે સસલા થઈ ગયા, આ બે કાચબા છે, આ બે ઉંદર પણ બે છે ને, ઉંદર એક અને આ બે. હવે આ ભાઈ એકલા થઈ ગયા, તો આના ઉપર ગોળ કરવાનું. ચાલો હવે આપણે આ ફ્રૂટ છે એમાં જોડી જોડી બનાવીએ. જો કેળા, આ કેળું છે, આ સંતરા તો આ સંતરા છે, આ દાડમ તો આ દાડમ છે, તો સફરજન એકલું થઈ ગયું, તો એના ઉપર ગોળ કરવાનું છે. હવે આ બધા આકારો છે, બરાબર. જો આ લીલા કલરના ત્રિકોણ છે, બરાબર, તો આ જોડી થઈ, પછી પીળા કલરના ચોરસ છે તો આ જોડી થઈ, પછી આ લંબચોરસ બ્લુ કલરના છે તો આ જોડી થઈ. હવે આ ગોળ કેવા કલરનું છે, રીંગણ કલરનું, પર્પલ કલરનું, તો એ એકલો એકલો છે, તો એના ઉપર ગોળ કરી નાખો. ચાલો હવે આપણે પક્ષીઓ જોઈએ. જો પોપટભાઈ તો દેખાય છે, બે બે પોપટ છે ને, તો આ બે છે, પછી કાગડા પણ બે છે, પછી આ ઘોડ પણ બે છે. હવે આ મોરભાઈ એકલા થઈ ગયા, તો એના ઉપર આપણે ગોળ કરી નાખીએ, મજા પડી ને. હવે આ લેસન તમારે ઘરેથી કરીને મિસને મૂકવાનું છે, હજી એક ગેમ છે એ પણ રમીએ. ચાલો ચાલો હવે આ પતંગ છે ને, એને જોડી જોડી પતંગ અને ફિરકીની જોડી બનાવવાની છે. હવે આપણે કેમ ખબર પડશે કે કયો પતંગની ફિરકી કઈ છે, તો આપણે એના ઉપર લાઇનથી જશું એટલે આપણે ખ્યાલ આવશે. જો આ પતંગ છે, બરાબર એની આ ફિરકીથી લઈ, આમ ફિરકીથી લઈએ આપણે એટલે બરાબર થાય. જો આમ ત્યાંથી આ ફિરકીને કયા પતંગ સુધી પહોંચે છે જોઈએ. જાય છે આ પતંગ ઉપર, જોયું ને, પહોંચી ગઈ ને. હા, તો હવે આ ફિરકી છે એ આ પતંગની છે. હવે આપણે બીજી ફિરકી ગોતીએ. હવે ચાલો હવે એને પતંગ સુધી લઈ જશું. હવે આ છે પહેલો પતંગ છે, જો પહેલા નંબરનો પતંગ સાથે જોડી દીધું, પહોંચી ગયો ને દોરો એના કાને. હા, તો હવે આનો આ છે, આનો આ છે, તો હવે ત્રીજી ફિરકીનો પતંગ કયો છે આપણે જોશું, બરાબર. ચલો અહીંયાથી આમ જશું. ઓહ, આ તો બહુ બધા વણાક છે, જો તો ખરા, જો ક્યાં એ છે, પહોંચી ગયા. જોઈ લો આવી ગયો પતંગ કને. તો ત્રીજા નંબરની ફિરકીનો પતંગ બીજા નંબરનો છે,
હવે આપણે છેલ્લી ફિરકીનો પતંગ જોઈએ ક્યાં છે. ચાલો હવે અહીંયાથી આમ જશું. એ આ તો જલ્દી પહોંચી ગયા. નાનો નાનો રસ્તો છે આનો. હા જો છેલ્લા પતંગની છેલ્લી ફિરકી, બરાબર ને? આવડી ગયું તમને? તમને પણ આવી રીતે કરીને મિસને મૂકવાનું છે, ઓકે? ચાલો હવે તમારા ઘરમાં જે વસ્તુ હોય તેની નીચે શું કરવાનું છે? રાઈટ, બરાબર. હવે આ રેડિયો તમારા ઘરમાં છે? જો હોય તો રાઈટ કરવાનો, નહીં તો કાંઈ નહીં. તબલા ઘરમાં છે તો રાઈટ કરવાનો, નહીં તો નહીં. છત્રી ઘરમાં તો બધાના હોય જ, વરસાદ પડે છત્રી જોઈએ ને, તો એના ઉપર રાઈટ કરવાનું. પછી ધજા બધાના ઘરમાં હોય ના હોય તો, હોય તો રાઈટ, નહીં તો ચોકડી. પછી નળ તો બધાના જ ઘરમાં હોય, પાણી ક્યાંથી આવે? નળમાંથી. તો નળ તો બધાના ઘરમાં હોય એટલે નળમાં પાણી આવે તો નળ ઉપર રાઈટ. પછી ડમરૂ કોઈકના ઘરમાં હોય રમવાનો ને કોઈકના ઘરમાં ના હોય, તો જેના ઘરમાં હોય એને રાઈટ કરવાનું, ના હોય એને. પછી આ બેડ પલંગ તો બધાના જ ઘરમાં હોય એટલે એના ઉપર પણ રાઈટ આવે. પછી આવો બેલ ઘરમાં હોય ના હોય, મંદિરમાં હોય અથવા સ્કૂલમાં હોય તો એના ઉપર કાંઈ નહીં. ચલો ઓકે, આજે આટલું લેસન કરશું. કાલે આપણે સરસ મજાની એક વાર્તા છે એ કરશું. ચલો ભલે, આટલું લેસન કરી અને મિસને મૂકી દેવાનું છે, ઓકે? ચલો બાય બાય.